મહારાણી. વિશાળ હૃદય, માસૂમ મન, દયાળુ સ્વભાવ અને ઉમદા વિચાર. સમુદ્રના પાણીની જેમ ચમકતી આંખો અને લહેરો જેવા વાળ. સૂર્ય અને ચંદ્રની રોશનીમાં બદલાતો એનો મિજાજ. ગુલાબની પાંખડી જેવા મુલાયમ હોઠ અને મંત્રમુગ્ધ કરતું હાસ્ય. એનો અવાજ એટલો મીઠો કે સાંભળતા મન કદી ના થાકતું. ઊન જેવી મુલાયમ હથેળી અને રૂ જેવી કોમળ પગની તળેટી. એકવાર જો સ્પર્શ થઈ જાય એનો તો કદી ના ભૂલાય એ લાગણી. વાણીમાં વિનમ્રતા અને સ્વભાવમાં આદર. સમજણ એટલી ઊંડી કે આંખોથી જ લાગણી સમજી જાય. સાડી હોય કે સ્વેટર, બંગડી હોય કે વીંટી, કે હોય પછી કાનના કુંડળ, એની પસંદ એટલી અદ્ભુત છે કે વખાણ કર્યા વગર રહી જ ના શકાય. ખોરાક અને સ્વાસ્થ્યને લઈને ચોકસાઈ રાખે છે અને સમય પ્રમાણે કામ શિદ્દતથી કરે છે. રંગ તો દરેક પસંદ છે એને, પણ ઘણી વસ્તુઓને લઈને ચોક્કસ છે. ભલે કોઈ ભેટ એને પસંદ ના આવી હોય, પરંતુ પ્રયત્નોને ખૂબ માન આપે છે. એને ખુશ કરવું એટલું અઘરું નથી, કેમ કે લાગણીઓની ખૂબ કદર કરે છે. બીજાની ખુશી માટે ના ગમતું કામ કદી કરશે નહીં, અને વાત કેટલી પણ કડવી કેમ ના હોય એ કદી જુઠ્ઠું બોલશે નહીં. ના કોઈ ખોટા દેખાડા, ના કોઈ વાતનું અભિમાન. એક સરળ વ્યક્તિ અને સરળ એનો સ્વભાવ. ઘણા લોકોને ખબર નથી, પણ એ છે એક અદ્ભુત કલાકાર. ચિત્રકારીમાં જે રીતે રંગની પસંદગી કરે એ જોઈને કોઈ પણ આશ્ચર્યચકિત થઈ જાય. મનમાં ચાલતી લાગણીને જો શબ્દોમાં વર્ણવે તો એવું લાગે જાણે અંતર્મનના અબોલા વિચારોને જીવન મળી ગયું હોય. એક ક્ષણમાં જ વાતાવરણ ખુશનુમા બની જાય જો એ ગાયન ગાય, અને સંગીતમાં મગ્ન થઈને જો વાદ્ય વગાડે તો લયની સમજણ જોઈ નિષ્ણાત પણ વિચારમાં પડી જાય. અને જો મન મૂકીને ગરબા રમે તો ભલભલા લોકો સ્તબ્ધ થઈ જાય. સિંહણ જેવી ચાલ અને મંત્રમુગ્ધ કરી દે એવી અદાઓ. માન એટલું છે એના માટે કે પ્રેમથી મસ્તક નમી જાય. વિશાળ હૃદય, માસૂમ મન, દયાળુ સ્વભાવ અને ઉમદા વિચાર.